ભાઈ પટેલો મારી કરકુવાસીઓ મહેશભાઈ સંજયભાઈ હું સાબરકાંઠાના સરસ્વતી નદી બેહવા વાળો સેબણનો નાગશું ભાઈ આ ફૂલડે ખૂબ મજા લ્યા તમારો ફૂલ કાશી કાઢવામાં હોનાનો થઈ જશે ભાઈ તે જે મનના વર્તા લઈને આવ્યા છીએ એ જો કદાચ તમારા ગોગાની સદીના પાળા જો કદાચ હું ગોગ પૂરા ના કરાવું તો ગોડા મારા ગોગના નોટમાં રંબુલ્યા હોય શેરો એ કનુભાઈ જાતરમાં તો મજા મજા ને મજા જ કહેવાની હોય પણ ભાઈ દેવ આઈને બે શબ્દો નાખે તો દેવનો ધૂણવું નકો મુજલે હોય તે વસ્તી ઊંઘી હોય તો એના જાગે લ્યા તે મહેશભાઈ હું તો વેદ ભણેલો ગોગ સુલ્યા જયારે તમારું વિજ્ઞાન અને પીએચડી ખતમ થાય ત્યારે અમારા દેવાનું ચાલુ થાય મનુભાઈ સંજય તારા મનના હોતા જરૂર હું ગોગ પૂરા કરેલ સમજો કદાચ ભરત એક બાજુ ગોગ ઢૂંઢતો હશે એક બાજુ મેલડી ઢૂંઢતી હશે લ્યા અને એક બાજુ તમારા જુનાગઢની સિકોતરના હાથી જો કદાચ જગુ જોગણી ના ઉતારી લાવું તો મારે શું કીધું લ્યા કે બેના હાથી ના ધૂણાવું તો મારે ગોગને ધૂણવું નકો મૂલ્યા આવો ભોગ સુલ્યા હું છે ભરલો આ તો વસ્તીને આ બહુ હારો ને પેલો બહુ હારો એમાં જ કનુભાઈ રહી ગયા બધા તો તમારા અસલ દેવના થડે બેસી જાવ તો કોઈ જરૂર ના એટલે છે રોમ સભાને મારા દાદા રોમ રોમ તો